हेलो मित्रों, जय माताजी। आज આપણે બનાવીશું સુખડી। તેના માટે જોઈશે ઘઉંનો લોટ અને ગોળ અને ઘી। હવે આપણે સુખડી બનાવીશું। કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર અને કઢાઈ ગરમ થઈ ગઈ છે। હવે આપણે ઘી એડ કરીશું। ઘી ગરમ થાય પછી આપણે લોટ શેકીશું। ઘઉંનો લોટ રોટલીનો ઘઉંના કકરા લોટની પણ બને છે, પણ આપણે ઘઉંના લોટની બનાવીશું, રોટલીના લોટની। ધીમી આંચે શેકી વયનો લોટ। થોડું આપણે ઘી હજુ એડ કરીશું। ઘી જોઈએ એમ નાખવાનું, પછી શું થાય છે કે પછી છૂટું પડે છે, એટલે આપણે જેમ જોઈશે એમ નાખીશું। આપણને લાગે કે જોઈશે ઘી તો નાખવાનું। ધીમી આંચે શેકવાનું, ગોલ્ડન બ્રાઉન કરી દેવાનો। ધીમે ધીમે શેકવાનું, ધીમી આંચે જ। શેકાવાનું જરૂરી છે લોટને, એ તો લોટ આપણો કાચો લાગશે, એટલે એને શેકવાનો। જ્યાં સુધી એક જાતની સ્મેલ ના આવે ત્યાં સુધી લોટના શેકાવાની, ત્યાં સુધી શેકવો પડે છે। ઘણા લોકો ગોળ ઘીનો પાયો કરીને પણ બનાવે છે અને આવી રીતે પણ બને છે। લોટ શેકીને પછી ગોળ નાખવાનો। લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવો પડશે। જો શેકાઈ ગયો છે, હવે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એક જાતની સ્મેલ એ સરસ આવી રહી છે લોટના શેકાવાની। આવું શેકી દેવાનું લાઇટ બ્રાઉન। હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને કઢાઈને નીચે લઈ લઈશું। ગેસ ઉપરથી નીચે લઈ લેવાની। હવે 2 મિનિટ એને ખાલી સહેજ ઠંડુ કરી લેવાનું, પછી ગોળ નાખશું આપણે। તરત નહીં નાખી દેવાનું, નહીં તો આપણો ગોળ કયડો થઈ જાય। હવે ગોળ એડ કરીશું। ગોળને કાતરીને લઈ લીધો છે। હવે કઢાઈ ગરમ હોય છે અને લોટ શેકેલો પણ ગરમ હોય છે, એટલે આપણો ગોળ ઓગળી જશે, પણ એને પછી ફેરવતા રહેવાનું। જો ઓગળવા માંડ્યો ને ગોળ। કઢાઈ ગરમ હોય અને લોટ શેકેલો ગરમ હોય, એટલે આપણો સુખડી સરસ પોચી બનશે। આ મવડીની જેવી સુખડી બનશે, એકદમ સોફ્ટ।
બધો ગોળ ઓગળી ગયો છે. હવે એક ડીશ લઈશું, એને ગ્રીસ કરી દઈશું ઘીથી. જો ગ્રીસ કરીને રેડી જ રાખી છે. હવે આમાં સુખડી પાથરી દઈશું આપણે. હવે એક વાટકી લઈ લઈશું. એક વાટકી લઈ લઈશું, એને ગ્રીસ કરી દઈશું ઘીથી. વાટકી વડે આવતે સરસ પાથરી દેવાની. જેવા પીસ પાડવા હોય એટલી જાડી થિકનેસ જોઈએ એવી મેં જાડી રાખવા માટે નાની ડીશમાં લીધી છે. તમારે મોટી ડીશમાં પણ લઈ શકો છો તમે. હવે એને ઠંડુ થવા દઈશું, પછી કટ કરીશું. બનીને રેડી થઈ ગઈ છે અને ઠંડી થઈને મેં કટ પણ કરી દીધી છે. જો કેવી સરસ બની છે. તમે પણ બનાવજો અને પછી મને કહેજો કે કેવી બની હતી સુખડી. જો હું બતાવું તમને કાપીને કેવી સરસ ઉખડી ગઈ છે અને કેટલી સોફ્ટ બની છે. જો છે ને કેટલી સોફ્ટ, એકદમ મવડીમાં મળતી એવી સુખડી. જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.